જો મજા હિતેશભાઈ મજા હે જે દાડા આયા એ દાડા એક ઘર નક્કી કર્યું બીજું ઘર લેવાનું તે થઈ ગયું ખિસ્સામાં પોચ નતા પણ જોર બહુ મોટું મોડ્યું હતું ને ભાઈ તે દુનિયાના કદાચ રૂપિયા ભરતા ભરતા 10 વર્ષ નીકળી જાય 25 વર્ષ લોનમાં નીકળી જાય હું તો ઝોપડી બોલી 12 મહિના ઉપર 13મો મહિનો નહીં થવા દીધો એ હું 3.5 શબ્દોની ઝોપડી છું કદાચ 25 લાખ ભરવાના હોય તો બરાબર હું તો કરોડ ભરીને આવું એવી છું અને 12 મહિનામાં 13 મહિનામાં કરોડ ભરાઈને મેળ દીધા નવરા કરીને કમ્પ્લીટ એવું હું દીપો બોલું છું હે બે તો અહીં તૈયાર થઈ ગયો છે અને ત્રીજું લંડનમાં ઘર લેવાનું છે યુકેમાં હા નિતેશભાઈ હું યુકેમાં લંડનમાં ધૂણવા જવાની છું દીપો હું 3.5 શબ્દોની ઝોપડી બોલું છું હે જે દાડો એ ઘર બનાવે કમ્પ્લીટ થઈ જાય અને મારો દીપોનો પગલો પડશે દાડો હું લંડનમાં ધૂણે અને ધૂણે ના બતાવું તું ધવલ 3.5 જવા દે જવા દે જવા દે દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવો દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવો પટેલ ના ઘેર તને ધૂણવા બોલાવો વગડે બોલાવો ને વગડે બોલાવો વગડે બોલાવો ને વગડે બોલાવો હિતેશભાઈ ના ઘેર નીરજભાઈ ના ઘેર તને ધૂણવા બોલાવો સમય થશે આપણે લંડનમાં ગાવા જવાનું છે આ ઝોપડી લઈ જશે આ ગોગો લઈ જશે આ પટેલ મોઢવો રચાવું છે આપણા બેન ગાવા જવાનું થશે કારણ કે મારી દીપો બોલી દી છે ઘર હું વિદેશમાં લેવડાઈ એ વિદેશમાં હું દીપો બેહી હું ગોગો બેહી આન તો કે છે શેરડીના 5 હોઠા નારો પાઉં તો મારી દીપોનું વેણ છે એકતાબેન ને પૂછી જો એમનું એક સપનું છે વિદેશમાં ગોગો ધૂણા આન આપણી પ્રજા જોવા કાપડો ગોગો વિદેશમાં લઈ ગયો એ સપનું છે પૂરું કરી અને બંગલા ઉપર લીલી વાડી લખાશે બીજું કોઈ બોર્ડ નહીં આવે બંગલો લો પણ પગલો મારા ગોગાના પડાવજો અને એ પછી કોઈ દાડો તમારા ઘેર આદિ ઉપાધિ આવવા દઉં તો મારા ગોગાનું અને મારી દીપોનું વેણ છે બાબા પાતારની નાગણ ડોલો રે આ ડોલર તમને લાયા છે તો માતાને ખબર છે આ ડોલર ફરતા આયા છે એ તો આને ભેડા કર્યા ખોકા મારે આપણો ડોલરનો હાર ધરાવવાનો કોક આમથી લાવ્યું કોકનો હોમેથી ફોન આવ્યો લઈ જાઓ ભોગા માટે તો માગો એટલા આલી એટલા આવા કોમો એનો છે પણ આજ અહીંથી ધોનીને જશે એટલે બોલીને જશે કે એક સિક્કો મારવાનો છે મારી આવી કોકના વાર્તા એવા છે કે હવની પહેલા હું જતો રહું ટેન્શન નહીં લેવાનું
52 બજારમાં કદાચ બારોટના ઘેર હાચો બેઠો છે હું હાચી દીપો બેઠી છે ને કદાચ મને પૂછીને ડગલો પડ્યો છે તો ગોડિયો રાતે માગો ને હવારમાં પૂરું ના કરું તો મારા ગોગાનો ને મારી દીપોનું વ્યાન છે અમારી ડુબડી વિનાયતી અમારો દુઃખનો દાડો હતો કોઈ નતું ત્યારે આવ્યો દુશ્મન મેનો મારતા હતા દેર ઓટા મારતા હતા કોઈ નતું ત્યારે દીપો આઈ બોલ્યું છે એટલું બનાય કદાચ દાડો ફરી જા દુનિયા આડી થશે પણ બોલી શો બનાવું તો મોંજો વાળા ત્રણ શબ્દની ચોપડી બોલે તે ચંદ્રેશભાઈ દીપેશભાઈ અત્યાર સુધી બોલીશ એટલું બનાવ્યું છે એમાં કોઈ ખોમી રાખી નથી તમારા દીકરા દીકરીના લગ્ન તમારા દીકરા દીકરીના હગાઈઓ માગ્યું એટલું હાલ્યું છે વિચાર્યું નતું એનાથી ડબલ કર્યું તો હું માતા બોલું છું ના તો આ ઘેર તો 5 મોણાને તેડાવો તો આબુ કાઠું હતું હું દીપો બોલું છું આ તો 400 નો બોલાને 700 થયા 300 વધી ગયા હું દીપો બોલું છું હે હિતેશભાઈ આ જોગણીના પ્રતાપના જોગણીના પાવર અને તમારી કુળની કોઈ માતા જબરી હશે એના પાવર અમારા તો ટેકા છે હે સદાય ના ટેકા જો ઝળહળતા ના રાખું તો હું હળાતીને શબ્દોની ચોપડી હે જગત દુનિયા વધાવો વેણ કદાચ ચોખામાં હાલે ઘઉંમાં હાલે પણ આ ચપટી ભરી હોય ને તમારા હાથમાં એક વધાવો બનાવું હળાતીને શબ્દ આ સભા વચ્ચે મારો એક વધાવો જોઈએ છે ખુલ્લો વધાવો તે સભાના મહેમાનો ખૂબ મજા તે મારા 8 ના કરતા હું 3.5 શબ્દોની ઝોપડી છું અને જગત આ જોવા ચડી છે ને જગત તમારી વેળા જોઈ રહી છે અને હું દીપો જોઈ રહી છું તે હવને મજા કહું છું આ જોગણીના ભગવાન દીવાના રોમ ખૂબ મજા છે ને ભાઈ તેરનું એવું હું દીપો બોલું છું તો હું તો બોલી વધાવો છે તો વધાવો હાલે ને ફૂલમાં હાલવો ઘરો છો હો ભાઈ દોણામાં કદાચ ભુવાનો પ્રેક્ટિસ થઈ જાય હું માતા કહું છું તો ચપટી પકડીએ ને કદાચ વેણ વધાવા બની જતા હશે પણ હું ફૂલમાં હાલું છું આ જોગણી ફૂલમાં જ રમાશે એવું હું દીપો બોલું છું તે એના 5 ફૂલ કોકદાડો આવીને ખાલી આમ મેલશો ને અને તમે માગો ને જો ના ડબલ કરીને આવે તો હું 3.5 શબ્દોની ચોપડી તે એને રૂપિયાની જરૂર નહીં કોઈ દાડો એને બંડલ ના બતાવતા હું દીપો બોલું છું તમારું કરોડોનું કોમ થાય તો ખાલી એક ફૂલનો હાર ને 5 ફૂલ આવીને મેલી જજો જો ખમા નાખે તું જગતમાં દીપો નાખે આ તો જગતને જોવાનું જગન આદર્યો છે તે વસ્તી રાજી થાય એનું પણ દેવ તો આજે તમારા ઉપર રાજી છે એનું અજવાળું કમ્પ્લીટ દેખાય છે દુનિયા કહે છે તમારો દેવ રાજી છે એવું હું માતા બોલું છું તો હજુ હિતેશભાઈ હજુ સારું બનાવવાનું છે હજુ કોઈને થાર લેવી છે ને કોઈને ઇનોવા લેવી છે કોઈને ફોર્ચ્યુનર લેવી છે એટલે જેટલું માગશો પછી જેટલું મજૂરી કરું હું દીપો કહું છું હે કોઈને હીરાના હાર લેવા છે ને કોઈને લકીઓ લેવી છે ને કોઈ વળી બિસ્કિટ માગે છે તો પાર્લેનું લઈ લ્યો ભાઈ હું દીપો કહું છું તે આમાં 2 હાથ જોડું એમ રમો હું દીપો એટલે જવા દે હજુ ઘણું લેવાનું છે બાપા દડી પડી મેદાનમાં જે ખેલતા હોય એના બાપની કહેવાય વાની વાંખમાં એક વાંખે ઝેર છે ને એક વાંખે અમી છે તમારે ચાઈ વાંખે જોવું એ તમારે જોવાનું એની જોડે માગતા આવડા આ તો લૂંટાવા બેઠી છે જાઓ કેટલા જાગુબેન મન નહીં ડોલાવવાનું કામ
હજુ તો મેરડીનો ભુવઈ બનશે તમારા પછી એવું નહીં કહેતા કે અમારા પટેલમાં ના ધૂણ પણ કદાચ દીપો કદાચ હરી કરે તો મેરડી કોકનો ધૂણવાઈ આવો કાલ બે વાત કરનાર મળે પટેલનો છોકરો ધૂણો છે એવું નહીં તમારો ભાવ છે તમારો વિશ્વાસ છે તો મારી દીપો જોઈ આવી છે જો મેરડી ધૂણવા ના આવો તો હોતી દીકા છે રાજી કરવા ડોલરના હાર પહેરાયો છે હિતેશભાઈ ચંદ્રેશભાઈ ડોલર તો નહીં ઘટવા દો એટલે ડોલર ને પાઉન્ડમાં ગણે પાઉન્ડમાં 142 રૂપિયા હવે મને ખબર છે માતાને 88 ના ભાવ મને પાઉન્ડમાં લાવીશ આન ખૂબ ખમાન મજા અપેક્ષા પુરાનો તાજ મને દીપોને પહેરાયો છે ને તારી મજૂરી છે એવું હું દીપો બોલું છું કોઈની મજૂરી નહીં તારી એકલીની મજૂરી એ તે મને હોનાનો તાજ પહેરાયો છે હું દીપો બોલું છું તે સદાય તારા તાજનું જો રક્ષણ ના રાખું તો હું 3.5 શબ્દોની ઝોપડી નહીં તે હોનું તો કદાચ દુનિયાનો વેમ છે એવું હું માતા બોલું છું પણ તારા તાજની રક્ષા હું દીપો કરે શું કહું છું કોઈ દાડો ભૂલો ભટકો પડવા નહીં દઉં અને કોઈ દાડો કોટો વાગવા નહીં દઉં હું દીપો બોલું છું તે મને હોનાનો તાજ પહેરાયો છે તો હું તમને હોના જેવા કરીને ના ફેરું તો હું દીપો ના કરું અને મહો ભરજે ઓ માયાઓ હિતેશભાઈ ચંદ્રેશભાઈ પેલું હમી હોજનું દૂધ લાવી મેલ્યું છે દૂધ પડ્યું મારી હોમું જોઈ રહ્યું છે એ ફ્રીજમાં પડેલું દૂધ વિચાર કરે છે અરે રે મારી દીપો ધૂણ છે અમે ગઈએ છે અમને કદાચ ચા મળો તો મજા પડી જાય એટલા ચેહરભાઈ દારૂ વાળા દારૂ મળી જાય તો મજા પડી જાય ગોજા વાળા બેઠા હોય એમાં કદાચ ગોજો મળી જાય તો મજા પડી જાય આવી દીપો ધૂણતી હોય અમે બેઠા હોય અને ભૂવા ધૂણતા હોય એમાં કદાચ ચા મળી જાય તો મજા પડી જાય ગમે તેવો દારૂ મસ્ત બનાવ્યો પણ દારૂમાં મવડો ના નોશ્યો હોય તો મજા ના આવે ગમે તેવો ચા મસ્ત બનાવ્યો હોય પણ એમાં આદુ ના નોશ્યું હોય તો મજા ના આવે આદુ ના લાયા હોય તો અહીંથી ધોળકા નજીક કહેવાય મારો ગાડીઓનો શેલ આદુ મંગાવો ના પાવના મારી સભાના હારો ચા પાવના રે આ તો મનમાં વિચાર્યું અને વિક્રમભાઈ ગઈ લીધું છે આટલું પૂરું થાય એટલે મારે દીપોને જ કહેવાનું હતું સારું ચા મારી વસ્તીને પૈ ગયો એટલે હું ઊભી થયું પણ મારું હૃદયની વાત જોગણી સીધી ડાયરેક્ટ ગામવાળાને કહી દે સીધું ડાયરેક્ટ ગઈ આ વાત સાચી કહું છું ગાદી પર હું દીપો બોલું છું તે ભૂવા તો ભૂવાને ચા નહીં હાલે કોણે નહીં હાલ્યું સીધા ધૂણમાં બેસી દો હું દીપો કહું છું તે કોઈક મહેમાન આવે ભાઈ કહું નહીં પોણીને ચા બધું પેલું પીવું પણ હું તો તમારી જ છું એટલે સારું ધૂણીને સારું ખમા કીધું આડાવડા ભૂવા આડું ઉડું થઈ જાય એવું માતા કહું છું મને ભૂવા અમલ ના આવે ને તો કહું કે બેન પણ
ચંદ્રેશભાઈ, દીપેશ, હિતેશભાઈ, અમે 365 દાડા 24 કલાક આ દીવાના અમલમાં રહીએ છીએ. અમારે બીજા કોઈ અમલની જરૂર નહીં. તમારી ભક્તિ અમારો અમલ છે. તે તમને એટલો ભાવ હતો કે નોની ગળીથી ભુવાજી આવે એટલે હું શું કરું એમ, એટલે ભાવમાં અમલ જ હતો અમારો બધો. હે આ વસ્તીને ખૂબ મજા, ભુવાય બધા બહુ છે એટલે એ ધૂણવાન રાહ જોઈ રહ્યા છે ને હું માતા કરું છું. તે હું મજા કહું છું આ ગાદીએ ભાઈ, તે મારા ભુવા ભક્તો, મારા દેવના લાડકવાયા ભુવાઓ દરેકને ખૂબ ખમા કહું છું. હે સદાયને તમારી દેવીઓ તમારા હારો હાર રહે એવું અમારા દીપોના ખૂબ આશીષ છે. અને આ મારી વસ્તીને ખૂબ આશીષ છે. અને આ ગાયકને તો મારી તળજા બિજોલની મારી ઘોડાડી મેળડી આવો મારી ખાખરિયા પરગણ રેના તળજા બિજોલનો દેહ પડ્યો મેલડી વિક્રમભાઈ ચંદનનો લાકડો મારી મારી મેલડીનો વશમો વહુ આવ્યો જગતમાં મન બધું મળશે તળજા બિજોલ જેવો હંગાત મળશે નહીં દેવી મારી મેરડી તારી વશમો વહુ આવ્યો ચમકીને જાગીને એવું બોલી મોટણ તારા વગણા કોઈ દાડો ખાધ્યું ખૂટવા નહીં દઉં વાપર્યું ને અઠવા નહીં દઉં તરુણ ભુવાની બોલપત્રી શેર નારી દેવી ભગવાન ખૂબ ખમા કહે છે. હું તળજા બિજોલની મેળી આ વેળાએ ખૂબ ખમા કહું છું. ચંદ્રેશભાઈ, હિતેશભાઈ, હું બિજોલ વાલાની મેળી છું. હું નોની કડી બારોટની પહેલી બહેનારી મેળી છું સભાવાળો. હું બિજોલ વાલાના જોડે અને મેં મેળીએ જેટલું વાલ્યું એ મારો ગોગાનો મેળીનો દીપોનો ભગવાન જોણે છે. ચંદ્રેશભાઈ, હિતેશભાઈ, મારા જગતને બતાવવાની જરૂર નહીં. મેં હું વાલ્યું છે તમે જાણો છો, હું જાણું છું. આ નજીક વેળા જશે, ચોઘડ્યું જશે, સમય જશે, કાલ હવારનો કાળો ઉગશે અને ઓનાથી હવાઈ રચના ના બનાવતો બિજોલ વાલાની મેળીને. હું તળજા ભગતની બિજોલ વાલાની મેળી છું ચોરભાઈ. હું હડકાઈ મેળી છું. મને હડકવા ઉપડા એટલે બસકું ભર્યાવાની રહેતી નહીં વેળાની મેળી છું સભાવાળો. હું મહેશ બાપાની માળાની મેળી છું સભાવાળો. મારો રોમ બહુ જબરો છે, મારો સીતા રોમ બહુ જબરો છે. હું કનું તળજા તળજા બિજોલ બિજોલ વાલા વાલા રોમજી રોમજી મોઢા જ મેળી છું. જવા દે જવા દે જવા દે. કહેવતમાં કીધું છે કરાઈને ખાવું હોય તો કહવા દઉં પડે. બાપ દીકરાનો ન્યાય કરવો હોય ખાખરીએ પડગણે કે છે
તલનો વેચ નતો ગાડીઓ દોલાઈ બજારે બેહાડ્યા કેડ બોધી રડવાયા નથી પૂજ્યા જોડ પાટી વાકે મળી જાય પાટિયા કૃષ્ણ દોરા અધરા કે દઈ તનયા દેવીઓ શેખડી ગોમે જાતા ભૂવો મારા ભુવાની આવતા હતા મકાન લાવતા હતા ભુવાની આવતા હતા મકાન લાવતા હતા પછી જ્યાં જ્યાં ઘૂઘરા વાગતા હતા ભગવાન ખમા કહે છે હિતેશભાઈ તમારા ધંધા વ્યાપારે માળો મેળીનો ભગવાન ખમા કહે છે ધવલ મિત મારો મેળીનો ભગવાન તમને ખમા કહે છે કે જેવા તમે લંડનથી સુખ શાંતિ આવ્યા છો જો લંડન પાછા મેળવાના આવું તો બીજોલવાલાની મેળી નહીં અને ત્યાં જઈને જો હવાઈ ખમા ના કહું તો મોટરની તળજા ભગતની મેળી નહીં આ વેળાએ મારો મેળીનો ભગવાન ખમા કહે છે ભાઈ સભાવાળો હું બીજોલવાલાની મેળી છું હું કનુ તળજાની હડકાઈ મેળી છું સભાવાળો ચોરભાઈ આ વેળાએ મારો રોમ ખૂબ ખમા કહે છે કે હિતેશભાઈ મેં મેળી ગોગા દીપોએ જે આલ્યું એ તમારે ખાલી સાચવી રાખવાનું છે એ સાચવવાનું તમારે છે હાલવાનું મારે છે કોપી તો મારો મેળીનો ભગવાન ખમા કહે છે આ ગાદી આ જગ્યાએ મારો મેળીનો ભગવાન ખમા કહે છે કે તમે કાલ વોચ વાપરે છે અને એનથી જો હવાઈ કરી ના લો તો મોટરની માતાની બી સભાવાળો આ વેળાએ મારો રોમ ખમા કહે છે ભાવેશ હું બીજોલ વાલાની મેળી છું હું તળજા ભગતનું અખાવાતર દેવ છું ભાઈ સભાવાળો એટલે આખી સભાના મારો મેળીનો ભગવાન ખમા કહે છે કે જીને જીને આ સભામાં બેન પલોઠી વાળીએ છે રાત ઉજાગરો કર્યો છે એનું પરમણ મારો મેળીનો ભગવાનના દીવાનો રોમ હાલશે ભાઈ સભાવાળો આ જોગણીનો ભગવાન હાલશે ભાઈ સભાવાળો કે જીને જીને હાચા મનથી પલોઠી વાળીએ છે એનો રોમ આ જોગણીનો ભગવાન મારો મેળીનો ભગવાન હાલશે ચોર ભાઈ અમે દેવ તો ભાઈ ભાવના ભૂખ્યો છીએ કે તમારો ભાવ થાય એટલે અડધા રસ્તે અમે દોટ મિલીએ છીએ વેળાની મેળી છું સભાવાળો લ્યો ભાઈ આખી સભાના મારો મેળીનો ભગવાન ખમા કહે છે પોપી ખૂબ સારું ખૂબ ખમા હિતેશભાઈ ખૂબ સારું ખૂબ ખમા વાર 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 મારી વેળા રે વાર તાર તાર
ગોગા મારણ મારો ને એવો હું કહેવાનો ભગવાન દરેકની જે કહું છું ભાઈ આ જોગણીના ભગવાન દરેકની જે કહે છે ભાઈ એવું હું કહેવાનો ભગવાન દરેકની જે કહું ભાઈ ખૂબ સારું ખૂબ મજા ચંદ્રેશભાઈ હિતેશભાઈ ખૂબ સારું ખૂબ મજા હવે હું કહેવાનો ગોગો તમારા ભેડું ને ભેડું ખૂબ સારું ખૂબ મજા કરાય ધાર્યું હશે એ પૂરું કરીશ માગ્યું છે એટલું આલ્યું છે મેં ગોગાએ કોઈ ખોમે મેલી નહીં હું હતું અને હું છે એ વિચારશો તો તમને તમારી ભક્તિ દેખાશે ભાઈ હું દરેકની જે ભાઈ જય જય તારી વિક્રમભાઈ ખૂબ સારું ખૂબ મજા ભાવેશ ખૂબ સારું ખૂબ મજા ચોરભાઈ ખૂબ સારું ખૂબ મજા હવે હું કહેવાનો ભગવાન દરેકની જે કહું છું ભાઈ પેટી ના રાખું તો મુરાદપુરની મકવાણાની માતા નહીં ખૂબ સારું ખૂબ મજા આજે મીત ગણો કે ભૂલું ગણો કે પોપી ગણો આ ત્રણના હાચવવાના મારા દીપોના રોમ બોલી રહ્યા છે ભાઈ ચંદ્રેશભાઈ ચિંતા કરશો નહીં જેમ બધું હેડ્યું છે ને હેડાડું છું તો આગળ એ છેડો ચાલી રાખે એવું હું દીપો કહું છું ભાઈ આજ હું દીપો ખૂબ હરખાઈને આવીએ છું અને આ જોગણીના રોમ ખૂબ મજા કરી રહ્યા છીએ તો લંડનમાં વરસ હોવા વરસ કે 1.5 વર્ષ થાય જો પેટી ના હાલું તો મારું આજ ફાયેલું ફેલ જાય છે બહોળું એવો અમારા દીપોના રોમ કહી રહી છીએ ભાઈ ખૂબ સારું ખૂબ મજા વિક્રમભાઈ ખૂબ સારું ખૂબ મજા ભાવેશ ખૂબ સારું ખૂબ મજા મારી દીપો જોડે માગવામાં ખોમી રાખશો નહીં અને હું આલ્બમ ખોમી નહીં મેલું ભાઈ એવું દરેક દીપો કહું છું એ મને પૂછ્યા વગર ભાઈઓ મેળો બેસતો નહીં જેદન તારું લુગડું હતું નતું લ્યા જેદન એ ગાડીઓનો વેત નતો લેવાનો વેત નતો જેદન દીપો બોલી હતી એમને તારો દીવો નહીં કરવાનો મારો દીવો કરજે યદનોને આપોઆપ રોતા સોનારા થયા છે યદનને બખમાં ખાલ્યા છે યદન ખોરે બેહારી નીને હાલા ગાઈ અત્યાર બધા મહેશ ભુવા કરતા ફરવાના એનું કારણ છે જે હોમાં પડ્યા હતા એને વ્યાજ હુહડું કહી છે દિવાળી આવતા મારા મહેશ ભુવાનું મન વરસવાથી ના વરવું તો હું દારૂ ડેરું ના કહેવાય
આવો ને તો એનો ઢોર કરજો મુઢે ના લગાડતા કેમ જેને પીજી ને તને કંઈક ની ફરિયાદી કરી નોખી કેમ કે મને મેણો વાજ્યા છે મહેશ ભુવા નથી વાજ્યા એ મારા ઉમરે આવીને મેણો માર્યા છે એને ગોડા કરી ના ફેરવું તો મારી દીપોનું વેણ છે મારી મેરડી આવો તો મોનું તૈણીની હાથા બેલી છે મારા મહેશ બોન કોક મેણો મારી જાય તો હું તરજા બીજોની મેરડી કાકલે બેહી રહ્યો એમ નહીં લે શરબત કરી ના પી જાઉં તો તારી દીપો ના કહેવાય તારા અડદ કશાય કોમના નહીં લ્યા તારું કોમણ ડુમણ કશું કોમનું નહીં અમે કઈ વિદ્યા શીખવા નહીં જ્યાં પણ અમારી કુવા છે હાચી ભક્તિ કરી હતી હાચા વાટેડે વાસ્કો આવ્યો તો આવી દીપો મને ખબર નહીં અત્યારે કઈ ગાડી લઈને આયા પણ બ્લેક ફોર્ચ્યુનર લાવવાની છે ફાઇનલ તો બોલી લઈને જાય તો મને ખબર નહીં પણ હજુ તો બે સપનો છે બધાય ભુવા રેન્જ રોવર લઈને ફરો તો આપણા ભુવા લઈને ફરી છે જબરી સહી ના કરી આવું તો મારી હાડીનું વેર છે તો મારો પ્રભુ તમે હુઈ જાઓ છો હું તમારા માટે 24 કલાક જાગતી છું તમારી માના દુશ્મન મારો વેણી વાડામ ના પૂરું તો મારી દરજા બિજોરની મેળડી મારી દીપવાનું વેણ તો ખાલી બોલે છે વર્ગ તો મારી દીપો વર્ગ દીપો તો મારી મેરડી વર્ગ લ્યા પણ ભુવાજી ચા પીતા હવાર વિચાર કરજો હો તમ તો ભોહ લઈ જશે એના ઘેર એક હાથનું પહેરી જ્યું છે ચારનો વાટા મારી રહ્યો છે કેટલા ભુવા કરીને ખાજો મારી હાથમાં નહીં આવી જે તને આવશે તને ધોળા ધારે ના વળું તો મારી દીપો મારી
ઈજ્જત છે યાર ચારની ગોનમાં એને કહી દીધી કે મારો ભૂવો બહુ ઘોડ્યો છે તો ઘોડવાઈ જશે કારણ કે દુઃખ વેઠીને બધું બનાવ્યું છે આ માતાની રેણી કેણી લઈને માતા હાજીવંત પાકી કરી છે આપણા કોઈનું લાઈન નહીં પૂજ્યું આપણા બાપનું પૂજેલું છે યાર આન આ તો આ પાઘડીઓ આ સામેલ પાઘડીઓ કોઈ નહીં યાર જોજો હા આ તો ખાલી નસો બાકી છે જેદન પીજી ને જેદન ઘેર તારો ના મારું તો મારી માતાનું એ છે મજા ભયો દરેકની જે જો ભાવ હોય તો આવો બના ભાઈ તો ચંદ્રેશભાઈ હિતેશભાઈ ભાવ વગર આ જોગણીએ બધાને ભેગા નહીં કર્યા હોય અને ભાવ વગર એના ફૂલ એ પોચ લેશે નહીં તો ભાવનું ધરાવજો તો હોના જેવું લઈ લેશે અને ભાવમાં કોઈ દર કભાવ ના આવવા દેતા એવું હું રાજપુરના મકોણાની માતા કહું છું ભાઈ દરેકની જે ભાઈ ખૂબ સારું ખૂબ મજા લ્યો હું દીપો કરી દરેકની જે ભાઈ આ જોગણીના મહેમાન એ મારે દીપોના મહેમાન છે તો દરેકની જે ભાઈ આ સભાએ ગોમે મજા બોલો ગોગા મહારાજ કેસ ગોગા તરુણ ભાઈ દુઃખ ના પડ્યું તો આ ગોગાની ઓળખોણ ના પડ્યું રોનક ભાઈ વેરા ના ઘેર જતી હતી આન સમય ઉભો આપણા તમા જોતો બરોબર બેઠીનો સમાર બન્યો એટલે મારા ગોગાએ ઘોડે પનારનો શવો તો તમે નોના હતા અને મારો ગોગો ઉપડ્યો એ દાન જગત એવું કેતી દિયા બરોબર રાતનો સમય હતો એ નશના રૂપે હું તને ભેરો થવા આવ્યો યદાન એવું હું દીપો ઝોપડી બોલી ભાવેશ ભાઈ આજનો દાડો કાલે તમને રજા મળશે ભાવેશ ભાઈ ના રાતે વિચાર આવ્યો મારા ગજવામાં વાનો નથી આ દવાખાનાનું બિલ પુન ભરશે ભાઈ ચોથી રૂપિયા આયા ચમનું બિલ ચૂકવાઈ ગયો તો મારો ગોગો જોણા ડોક્ટર જોડે જાય એટલે ડોક્ટર એવું કે તમારું બિલ જમા થઈ ગયું જીવાડેલા તો હવ કોઈ જીવાડે મરેલો મરદો બેઠો કરે તો મારો ગોગો કરે ડોક્ટર એવું બોલે કે ઘેર લઈ જાઓ 4 કલાક પછી મરી જશે એવો ન જીવાડ તો એ મારો બારોટ નો ગોગો જીવાડ હજુ હું
મારા ઘેર નહીં આવ્યો પણ ટૂંકથી સેવક એવો આવશે આ મઠ નાનો પડે છે એ મઠ મોટો બનાવવો પડશે હોના ચોંદીએ મઢવો પડશે કેસા કુવાસીની નાની મૂર્તિ બિહાડવી પડશે અત્યારે હાલમાં તમારા મઢમાં કોઈ બી જગ્યાએ સિગરેટ ભરાઈને મૂકો આપોઆપ પીવા આવો તો મારો ગોગો પીવા આવો અને તમારા મેલી દેવાની સિગરેટ ઓલવાશે નહીં તમારા સામે સટાકા ના મારું તો હું ગોગો ના કહેવાય બાપો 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 ટેન્શન નહીં લેવાનું કોઈ માઇક આલક ના આલ પણ ઓનો સંગ કર્યો છે જેને આપણા જાકારા દીધા છે એક દારો વેટિંગ ના કરાવું તો મારા ગોગાનું વ્યાન છે બાપો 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 કેટલા આયા કેટલાય ગયા પણ વાની ઓળખાણ પડે એના જ પડે કેનારા એવું કે લઈશોક ના કશું ના આવડે લઈશોક ના મારા ગોગાએ કમ્પ્લેટ ભણાયેલા છે 14 પ્રોગ્રામ હુના મેલ દો કોઈ દારો પરખાવા દઉં તો મારા ગોગાનું વેણ છે બાપા વિહારલાલજીના મઢનો કાહવાનો ભગવાન ખૂબ મજા કરું છું તમારો વર્તો હતો ને હું ગોગો આવ્યો છું ખરું તે ચંદ્રેશભાઈ ખૂબ મજા મેં તો ગોગા એટલું કીધું ગાદીએ મારો વર્તાનો ગોગો તમારી વસ્તીને ગમે તેને ધૂણવા આવો તે તમારી વસ્તીમાં મારા ગોગાને ધૂણવા આવવાનું વિક્રમભાઈ ખરું બાપા જગત બોલે કે હું કહું છું ને તું ગોગો ધૂણવા કદાચ ભૂવો હોય તો ધૂણવા આવશે હું વિહારલાલજીનો ગોગો બોલું છું પણ જેના ખબર નહીં જેને કોઈ ઓળખાણે નહીં દેવ શું ભૂવો શું અને એને ધૂણવા લાવવું એ હું ગોગો છું એટલે મારા હોમી વગરી કરતો હોવાર વિચારવું હું વિહારલાલજીનો ગોગો છું વર્ગું તો 40 વર્ષે બોલું છું અને પહેરવા લુગડું નહીં રાખતો ગઢવાણા એ હું વિહારલાલજીનો ગોગો છું કોઈ ભૂવાને એમ કંઈક આય તું તો દેવ ધૂણવા આવશે પણ ભૂવો નહીં બાળ છે જેને હજુ એના લુકડોની ખબર નહીં પડતી પણ હું ગોગો કહું કે તારી વસ્તીમાં ધૂણવા આવું અને જો હું ધૂણવા ના આવું તો વિહારલાલજીનો ગોગો એ હું સત્વારું દેરું છું સભાના ચેહરભાઈ શું બોલું છું ચોક હારું વાજુ વાગન ચોક હારો ઢોલ વાગન ચોક ડાકલું વાગે તો ભૂવો હોય એટલે માતા ધૂણવા આવી જાવ ચમ કે અંદરથી રવ ચડે તો આવે તો દેવ હાજર થાય તો આવે બે વસ્તુ છે કોઈને ધૂણવાનો શોખ છે કોઈને બોલવાનો શોખ છે અને કોઈને બતાવવાનો શોખ છે મને ગોગાનો કોઈ શોખ નહીં મારી લીટીમાં રહ્યો તો ખમા કહેવાનો શોખ છે અને મારી લીટી અંડોળી તો પાછળ નકરા આંકડા છે એવો મને શોખ છે આ બે શોખ છે મને તો હું મારા ભુવાના મારી વસ્તીને કહું છું કે મારી લીટીમાં મારા દીવાના દૂરમાં રહેજો અને મારો દીવો છે એનો હમી દૂર રાખજો ચેહરભાઈ એ હું ગોગો છું વિહારલાલજી કે જેને ઓળખ્યો એને ઓળખ્યો હું કાહવાનો ભગવાન છું હું નાની કડી કદાચ બારોટની પહેલી બેઠો છું પણ તમારા ઘેર હો મહેમાન આવવાનું તો તમને ખવડાવ તો થાક લાગે અને મને કાહવાના તો આજ હાથ પેઢીઓ જતી રહી પણ પથારી ઉઠતી નહીં હું વિહારલાલજીનો ગોગો છું તે ઓળખો વિક્રમભાઈ એ હું ગોગો છું હે હું જગતમાં બેઠો છું પણ ભૂહાપણી તો કાહવાની નાની કડીમાં જ ચાલે છે એ હું વિહારલાલજીનો ગોગો છું શું કહું તેને સિમ્બોલ આલ્યો છે મને ગોગા
તો તું નહીં ગાડી બારોટના પહેલી ધૂણ છે અને દુનિયાનું દુઃખ ભાગી ને તો કાહવાનો ગોગો ધૂણવો ને ગાદીએ બેહીને એવા કોઈ લેખ નહીં. હું વિહાલાલજીનો ભગવાન કહું છું. શું કહું ભાઈ? બારોટો તે હું હોનાનો ગોગો તમારા ઘેર આવ્યો છું. બારોટો મને હાચવજો, મારી પહેલીને હાચવજો ને મારા દીવાના અન ગાદીએ જે ગરીબ આવે એની સેવા કરજો ને એને રોટલો આલજો ને ઓટલો આલજો. કોઈ દાડો તમારા ઘેર હું દુબળાશ નહીં આવવા દઉં, નહીં આવવા દઉં, નહીં આવવા દઉં. તે આવી હજારોની મેદનીમાં તમને હો જગ્યાએ લઈ જાય. તે આ તો વસ્તી સારી હોય ને ખોટી હોય, ખમીને બેસી જાજો. ખમશો તો ગમશો. ચિહરભાઈ ના તો ઉકરાટ તો અમારા દેરોનો બહુ જબરો છે. હું ગોગો તો છું પણ ફેરી હું મેલડી છું, લાલભાઈ ફૂલભાઈ અને દીપો છું. સભાવાળો મજા હો ચંબુ મારા વતેડો વસકો પડે એટલે ગોગો ખમી લેશે, હું ઝોપડી નહીં ખમી લઉં. શેહરભાઈ હું સટ લઈને હંગાત થતો મને વાર લાગતી અને એને હોધવી બહુ કાઠી છે. હું દીપો ઝોપડી જો ચોટું ને ચુડેલ બની જાય, ભૂત પલિત બની જાય, મેલડી બની જાય, કાળકા બની જાય. હું દીપો નહીં જડું. એ મારું કોમ છે. સભાના મહેમાનો મજા આવો. હે ચંદ્રેશભાઈ તમારા દીકરાનો હું ગોગો જ આવ્યો છું. તે મારે એનો કોઈ ભૂવો નહીં બનાવવાનો પણ મારા ગાદીએ એના હું ગોગો તમારા તો એને હોનાની પાઘડી પહેલાં એનું પરમોણ આલ્યું છે કે તમારા ઘેર હોના જેવું ના કરું તું વિહાલાલજીનો ગોગો. તે વિક્રમભાઈ એમ પાઘડીઓ પહેરાતી નહીં. કરોડપતિ બહુ પડ્યા છે અને કોઈ પહેરાવતું નહીં. પણ તો એનો લેખ હશે ને એનો કદાચ આ જોગણીનો કોઈ લેખ હશે, આના વસ્તીનો કોઈ લેખ હશે. એને બનાવ્યું એટલા બન્યું છે. મોણાના લેખથી તો ના બને. ના તો કરોડપતિ ગણાય છે બહુ. પછી તોલાની 500 ગ્રામની પહેરાવે એવાય છે, કિલોની પહેરાવે એવાય છે પણ નહીં પહેરાવાતી. ત્યાં જ વડોદરું અને કાહવું એક છે. તે તો હોને તો લઈ ગયા અને ચોદીએ તો લઈ ગઈ વસ્તી. એ ગુરુની ગાદી છે. નોની કડી પહેલી એ સભાવાળો અને ભેગી કાર ઝાર છે દીપો. ત્રણે ત્રણ ડેરો એવો છે. એ તરુણ રોનક જગતમાં જો ને 500 કરોડની મેદનીમાં જો બે હાથ જોડીને ઘેર જતા રહેજો. તમારે જોવાનું. હું વિહાલાલજીનો ભોગો છું. તે ચંદ્રેશભાઈ આજ મજા ઘેર. હું વિહાલાલજીનો ભગવાન હે આ ગોગો આવ્યો છે. આ છોકરાના કોઠા આવ્યો એને ભગવાન ગોગાની બહુ ભક્તિ છે એને એટલા આવ્યો છે. તમારી એ ભક્તિ છે કે તમને મેં ગોગાએ એટલે બેહાર્યા ચમ કે તમને આગળ શું થવાનું છે ને એ હું જશે. એ હું દીપો બોલું છું. શું કહું છું? અને કોણ તમારા ઘેર ખોટું નાખી છે એ તમને હું જશે. કારણ તમે મને ગોગા નાઈને પૂછો છો અને વાત હું એટલે બતાવી દઉં છું કે આ વાત સાચી સાચી ને સાચી. તો કોણ હુજવાડે છે? આ મોણા ના હુજવાડે, કોઈ દેવ હુજવાડતું હોય. પણ તમે થોડું દબાયું કે ભાઈ ધૂણ્યામાં કોઈ મજા નહીં. આવ્યું તો ખરું પણ દબાઈને રાખ્યું. દેરું તો આવ્યું હતું ધૂણમાં બેઠા પણ આ દબાઈને રાખ્યું. કોઈ મજા નહીં ધૂણમાં. પગ વર્ગ છે તો મેં ગોગાએ કીધું બેઠું કોઈ વર્ગે છે નહીં. તો ગોગાને કીધું ચંદ્રેશના છોકરાને ચાલે પણ આજ તો ધૂણવા ના આવે ને તો આજ શીખડીમાં મારા ગોગાની આબરૂનો સવાલ હતો. તો હું વિહાલાલજીનો ભોગો કહું છું. એટલે મેં ગોગાએ કરી બતાવ્યું કે ભૂવો હોય તો કોઈક ક્યાં ધૂણી જાય પણ વગર ભૂવો ધૂણાવું ને એ જ હું વિહાલાલજીનો ભોગો છું. સભાના મહેમાનો ખૂબ મજા બોલું છું. મારી વાતને સમજશો ને તો હું તૈયાર છું, રેડી. પાછળ ઉઘાડી તલવારો બે છે મારા. આગળના પાછળ ખોસીને હેડતી થઈ જાય ખબર નહીં પડે. હું વિહાલાલજીનો ભગવાન છું. સભાના મહેમાનો તરુણ રોનક મજા. ભૂવાપણી કરો તો પાવરથી કરજો. દુબળાનો વેપાર કરીને મારા પાછા ના આવતા. હું વિહાલાલજીનો ભગવાન છું. જેમ કે હું તમારા ભેગું ભગવાન છું. દુનિયા લૂંટવાના નહીં કરતા પણ મારી આબરૂ રાખજો એવું મારું ગોગાનું કહેવું છે. વેણમાં ને કરશો તો કશું હાથમાં નહીં આવે એવું મારું ગોગાનું કહેવું છે. પણ મને સાચવશો ને તો ગાલ્લો ભરીને ગોહડીએ બોધીને ઘેર મોકલી આલે. એ મારું ગોગાનું કામ છે.
કે ચંદ્રેશભાઈ આ જાતર હોનાની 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 આ પોચ ફૂલ આલ્યો છે. કાલ હવારનો દાડો મારો ઉગશે, મારી મેલડી ભેગી રહીને કાશી ક્ષેત્રમાં તમારા હોનાને કોદારીએ વાઈ દેશે. એવું મારા ગુગાનું કહેવું છે. જગતમાં ભુવા બોલી ગયા કે ભાઈ કાલ હવારમાં હોનાનો ફૂલ હોનાની કોદારીએ કાશી ક્ષેત્રમાં વવાઈ જશે. અને મેં કાહવાના ગોગાએ હોનાની કોદારીએ હોનાનું ફૂલ કાશી ક્ષેત્રમાં કાશીમાં વાયું છે. એ હું વિહાલાલજીનો ગોગો છું સભાના મેં વિક્રમભાઈ. એટલે કહું છું પળ ઓળખજો, ટાઈમ ઓળખજો, ભૂવો ના જોતા દેવને જો. હું અજોણાનો ભગવાન છું સભાના મેં. એ દરેકને મજા કહું છું, ખૂબ મજા. આ તમારો અવસર હોનાનો થઈ ગયો, ખૂબ મજા. તો હું ગોગો શેખ ઊંધી બેહી રહ્યો, તમારો અવસર પાર પાડી દીધો. અને આવા નવા અવસર તમે કરો એવું મારા ગોગાને આશી શકું. તે તમારી આખી અજવેણ આખી પરિવારને મારા ગોગા હમું લમણું છે. આખા પરિવારનો વિશ્વાસ ગોગા હમું. એક તણખલું થાય તો ગોગાને કહેવાનું અને કોમ થઈ જાય. એવું તો બપોરે જ આલી દીધું છે ને નિશોન. આખી રાત છોકરું રડ્યું, કીધું બપોરે સવારે આવી જાઓ. બપોર રમતું કરી દીધું, મજા. ચમ કે હું ઝોપડી છું હંગાત, એટલે હું તૈયાર જ છું બધી રીતે. સભાવાળો મજા. હું વિક્રમભાઈ ખૂબ મજા. તમારી જય થાય એવું મારો વિહારલાલજીનો ભગવાન કહેશે. હે તમે દેવના માણસ છો ને દેવની લીટી જોણો છો એવું વિહારલાલજીનો ભગવાન કહેશે. પણ ધૂણવાની રજા નહીં મળી એટલે કે ધૂણવું નહીં. પણ દેવ જબરું છે, હાજર છે એવું હું વિહારલાલજીનો ભગવાન કહેશે. હે આ તમને હાચવસ જ એ હાચવસ. ડાયા કરીને બનાવ્યા તૈયાર કરે અને આજ ગોમે ગોમ તમારી નોમના એને કરી છે. એ 3 દીવાએ કરી છે અને 3 દીવા હાચવાય એટલે આખું જગત હચવાઈ ગયું એવું વિહારલાલજીનો ભગવાન છે. હે તમારી જોડે દેવે જબરું છે. ભૂવો ધૂણે એટલે ખબર પડી જાય કોણ છે ને હું છે, સાચું ખોટું. એવું મારું ગુગાનું છે. તમારા સવાલ હું ગુગો ઓળખતો હતો. તે મને ગમ્યું એટલે ગોગો બેસી રહ્યો છું. મેં તો બારોટને તો કલાકમાં ઘર ભેગો કરી દઉં છું. કરોડની જાતર હોય તો હવા કરોડની હોય, પણ મને વિશ્વા બેઠો ને આનંદ આવ્યો એટલે મેં ગોગાએ ભગવાન બેહાડ્યા. હે તમારો ભાવ બહુ જબરો હતો મારા ગોગા હોમ કે તમે મારા ભાવને ઓળખે, મેં તમારા ભાવને ઓળખે એટલો બેઠો છું. ને તો આ વસ્તુ તો મને રોજ મળે છે. પણ એનો અવસરે ઉજવાઈ ગયો ને એનો હોનાનો અવસરે, અને એનું જાગરણ પૂરું થઈ ગયું. 3 વાગી ગયા એટલે જાગરણ પૂરું થઈ ગયું. થોડા ઘણા લટકો લેજો, મજા કરજો, આનંદ કરજો. હું દીપો બોલું છું. તે મારા એવા આશીષ છે 2 ભાઈઓને, કોઈ દાડો વખો નહીં આવે. જે લીટી છે આ ઝાલી રાખજો, જોગડીની તમારી વેરાઈ અને કાલ ગોગો બે પછી બધી વાત. એટલે હું મજા આવું. હું વિહારલાલજીનો ગોગો ખૂબ ખમાકો. બોલો વારંવાર એવી દુઆ કરું દિન રાત. ગોગા મારા મહેશ ભુવન તું હાચવીન રાખજે. બાપાન તું હાચવીન રાખજે. અને દુઆ કરું દિન રાત, દુઆ કરું દિન રાત. મારા ગુરુને ગોગા હાચવીને રાખજે. મારા ભુવાજીને
મોટો સાપરો છે ભુવાજી એટલે અમારે છે ને આ વેડાઓ શીખ હાલે એટલે ગુરુ પાથરું આ શીખ હાલે એટલે ગુરુ પાથરું હા શેવાડો છે સાપરો અમે ઘેર જઈએ જોગણી માતનો જય વેરઈ માતનો જય શિકોતર માતનો જય ગોગા જનો જય વેરડી દીપો માતનો જય નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ